हेलो एवरीवन, स्वागत करूँ छूँ फरी एक बार तमाम मित्रों गुजरात गवर्नमेंट जॉबनी यूट्यूब चैनल में। दोस्तों, आज वीडियो नी अंदर आपने कोई सरकारी के प्राइवेट नौकरियों विषय बात नहीं करवा रहा, परंतु जे पण मित्रों स्पर्धात्मक नौकरी की तैयारी करे अथवा तो जे पण मित्रों धोरण 8-12 में अभ्यास करे एवं तमाम मित्रों ने लाभ मळे एटला माटे दोस्तों आपणे एक सरस मजानो कॉम्प्यूटरनो कोर्स लईने आव्या छे, जेनी किंमत 1500 रुपया छे। परंतु जो दोस्तों हूँ तमने समझाऊ ए रीतथी, फक्त आपणी यूट्यूब चेनलना जे सब्सक्राइबरो छे एमना माटे ज एक्सेल कोड वापरशो तो तमने फ्री में मळी जशे। हवे दोस्तों आ कोड कई रीतथी वापरवानो छे, फ्री में सर्टिफिकेट कॉम्प्यूटरनो कई रीतथी मेळवानो छे, बधी ज माहिती आजनी एक ज वीडियो में मळशे। तो प्लीज वीडियो अंत सुधी जोजो। आ उपरांत दोस्तों सौथी पहला तो तमारे वीडियो नी नीचे जे लिंक आपेली छे एना पर क्लिक करवानो छे। क्लिक करतानी साथे दोस्तों तमे ऑफिशियल वेबसाइट पर पहुंची जशो। तो दोस्तों वीडियो ना नीचे जे लिंक छे तेना पर क्लिक करतानी साथे तमारा सामे आवी कईक वेबसाइट खुलशे जे ई लर्न मार्केट नी छे। दोस्तों अहीं तमने सौथी पहला तो जोशो तो एडवांस एक्सेल ट्यूटोरियल ऑनलाइन कोर्स मळशे। दोस्तों आ कोर्स छे ए 1500 रुपया चार्जिस छे, परंतु दोस्तों हूँ जो तमने समझाऊ ए रीतथी तमे करशो तो 1500 रुपयानो जे कोर्स छे ते फ्रीमां मळशे। साथे साथे दोस्तों तमारे शुं करवानुं छे तो तमने सर्टिफिकेट पण मळशे जे आवनारी तमाम स्पर्धात्मक परीक्षाओमां खूब ज उपयोगी साबित थशे। तो दोस्तों अहीं 1475 जे किंमत लखी छे एना पर आपणे क्लिक करवानी छे। क्लिक करवानी साथे रजिस्टरनो ऑप्शन आवशे। हवे दोस्तों रजिस्टर करवुं खूब जरूरी छे। तमे साइन इन, जो तमारी पासे लॉगिन आईडी पासवर्ड होय तो साइन इन बटन पर क्लिक करवानुं छे। दोस्तों तमारे पासे लॉगिन आईडी अने पासवर्ड ना होय तो तमारे अहीं त्रण ऑप्शन आपेला छे, फेसबुक, गूगल अने एप्पल। आ त्रणमांथी तमे जो फेसबुक वापरता होय तो फेसबुकनी आईडीथी पण अहीं लॉगिन करी शको छो। तमे फेसबुक पर क्लिक करशो तो डायरेक्ट ज लॉगिन थई जशे। अथवा जे मित्रों पासे जीमेल आईडी छे जी ए लखेलू छे वच्चे एना पर क्लिक करीशुं, जेते मैं क्लिक कर्युं छे। तो क्लिक करतानी साथे दोस्तों शुं थशे तो तमारा मोबाइल में जेटली पण जीमेल आईडी खुल्ली छे तेनुं लिस्ट आवी जशे। एमांथी दोस्तों तमे चूज करीने करी शको छो। तो अहींया दोस्तों जोई शको छो मैं चूज करी लीधुं छे। हवे दोस्तों अहींया जोई शको छो कोर्सनी डिटेल संपूर्ण आपेली छे। स्टार्ट लर्निंग तमारे अहींया करवानुं छे अने एक्सेल गिफ्ट छे दोस्तों एक कोड वापरवानो छे। कोड वापरतानी साथे दोस्तों आज एक्सेल कोर्स छे तमने फ्री मळी जशे। एना माटे स्टार्ट लर्निंग पर दोस्तों जोई शको छो मैं क्लिक करी लीधुं छे। आना माटे दोस्तों अहीं जोई शको छो घणा बधा ऑप्शन आवे छे, जो कि ऑलरेडी मैं आ कोर्स लई लीधो छे एटले कि एक्सेल गिफ्ट छे ते कोड नाखवानो अहीं ऑप्शन नथी आवतो। परंतु तमे ज्यारे प्रथमवार लॉगिन करशो तो त्यारे अहीं ऑप्शन आवी जशे। एक्सेल गिफ्ट नामनो कोड वापरशो तो 100% तमने जे डिस्काउंट छे ते मळी जशे। अहींया दोस्तों संपूर्ण माहिती जोई शको छो, वेबिनार सर्टिफिकेट तेमज अन्य घणी बधी माहिती छे। तो दोस्तों तमने मन गमतो जे पण होय एना पर तमारे क्लिक करवानुं छे अने संपूर्ण माहिती मेळवीने अहींया फ्रीमां कोर्स मेळवानो छे। तो दोस्तों आ थई सरस मजानी अपडेट। दरेक मित्रोने विनंती करूं छूं कि जरूरथी रजिस्ट्रेशन करजो फ्रीमां અને તમારા બીજા મિત્રો સુધી પણ માહિતી પહોંચાડજો। તો દોસ્તો આશા રાખું છું કે તમે સૌ કોઈ મિત્રો મજામાં હશો અને જેટલી પણ નવી નવી અપડેટ આવે છે તેના સમયસર વિડીયો પણ જોતા હશો। હવે દોસ્તો વાત કરીએ તલાટીની, તો તલાટીકમ મંત્રીની પરીક્ષા દોસ્તો અંદાજિત કહી શકાય કે તે જૂન મહિનામાં આવશે। અંદાજિત કહું છું દોસ્તો, જે પ્રમાણે મેં એનાલિસિસ કર્યું, ઓલરેડી આપણી ચેનલ પર વિડીયો બનાવીને મૂક્યો છે, તેમાં જાહેરાત આપવામાં આવી છે કે જૂન કે જુલાઈ કયા મહિનામાં પરીક્ષા છે તે લેવામાં આવશે। ઓલરેડી એનાલિસિસ કરીને મેં સમજાવ્યું છે, એ વિડીયો તમે જઈને એકવાર જોઈ લેજો। હવે દોસ્તો જો તલાટીની તમે તૈયારી કરતા હો તો તમને પ્રશ્નપત્ર સોલ્વ કરતા આવડતું જોઈએ, પ્રશ્નપત્ર સોલ્વ કરતા આવડતું હોવું જ જોઈએ, જેથી કરીને તમે કેટલા પાણીમાં છો એ તમને ખબર પડે। તો એવી જ રીતે દોસ્તો આજે એટલે કે આજની વિડીયોની અંદર ચોથા નંબરનું પ્રશ્નપત્ર લઈને આવ્યું છું। ઓલરેડી એ દોસ્તો આપણે 300 ક્વેશ્ચન છે તે કરાવી દીધા છે, દરેકની લિંક વિડીયોની નીચે મળશે। આજની વિડીયોમાં દોસ્તો 2017માં સિરીઝ એનું તલાટીકમ મંત્રીનું જે પેપર છે એનું સોલ્યુશન આજની વિડીયોમાં બતાવીશું, તો પ્લીઝ અંત સુધી જોવા વિનંતી। સૌથી પહેલો ક્વેશ્ચન કે ક્ષેત્રફળની દ્રષ્ટિએ ઓસ્ટ્રેલિયા કયા નંબરે આવતો દેશ છે? તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ ઓસ્ટ્રેલિયા 6 નંબરે આવતો દેશ છે, ઓપ્શન સી સાચો આન્સર છે। બીજો ક્વેશ્ચન કે મનુબેન ગાંધી લિખિત પ્રેરક પ્રણવ વર્ગણ કૃતિ કહી છે, તો એ છે બે ખાનાનો પરિગ્રહ, ઓપ્શન એ। ત્રીજું ચંદ્રકાંત બક્ષી લિખિત વાર્તા કહી છે, તો એ છે ચક્ષુક શ્રવા, ઓપ્શન ડી। ચોથું કોનું વતન રાજકોટ જિલ્લાનું વાંકાનેર ગામ છે, તો છે ઇસ્માઇલભાઈ નાગોરીનું વતન રાજકોટ જિલ્લાનું વાંકાનેર ગામ છે, ઓપ્શન એ। પાંચમું નીચેના શબ્દોમાંથી કયો શબ્દ રવાનુંકારી નથી, તો ઠેર ઠેર જે શબ્દ છે તે રવાનુંકારી નથી, તો ઓપ્શન બી સાચો આન્સર। છઠ્ઠો ક્વેશ્ચન સમાંતર શ્રેણી 100, 97, 94, 91 પછી કયું પદ પહેલું ઋણ પદ આવે, તો એ આવશે 36, ઓપ્શન એ। સાતમો આમાં ખોરાકનો સંગ્રહ કરતા
પણ કયું છે તો એ છે કોબીજ, ઓપ્શન સી. આઠમો, સી ઇઝ વોકિંગ હોમ, ફાઇન્ડ ધ વર્બ. વર્બ શોધવાનું છે તો આમાં આવશે દોસ્તો વોકિંગ. એકદમ ઇઝી હતું, દરેકને આવડે, ઓપ્શન સી. નવમો ક્વેશ્ચન, દુનિયાનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ કેટલા મીટરની ઊંચાઈ ધરાવે છે તો એ ધરાવે છે 8848 મીટર, ઓપ્શન સી. એના પછી દસમા નંબરનો ગણિતનો ક્વેશ્ચન કે ત્રિકોણ એબીસીમાં સાઇન બી પ્લસ સી બાય 2 બરાબર કેટલા થાય તો એ થાય કોસ એ બાય 2, ઓપ્શન ડી. અગિયારમો, જો કોટ થીટા બરાબર 20/21 તો કોસેક થીટા બરાબર તો એ થાય 29/21, એટલે કે સી. બારમો ક્વેશ્ચન, જો 10² થીટા બરાબર 8/7 હોય તો 1+sin θ ગુણ્યા 1-sin θ ભાગાકારમાં 1-cos²θ ગુણાકાર 1+cos²θ બરાબર શું થાય તો બરાબર થાય 7/8, ઓપ્શન ડી. તેરમો, ઉમાશંકર જોશી રચિત કૃતિ પ્રશ્ન છે, ઓપ્શન સી. ચૌદમો ક્વેશ્ચન, પરમેશ્વર શબ્દ સમાસ ઓળખાવો તો એ થશે કર્મધાર્ય સમાસ, ઓપ્શન સી. પંદરમો ક્વેશ્ચન, એ વત્તા બી બરાબર 6 અને એ બી ગુણ્યા 8 તો એ ક્યુબ બી ક્યુબ કેટલું થાય તો એ થાય 72, ઓપ્શન એ. આગળ વાત કરીશું દોસ્તો 16મા નંબરનો ક્વેશ્ચન. તમે જોઈ શકો છો, એક ધાતુનો ઘન 4 cm × 9 cm × π cm પીગાડીને એક ગોળો બનાવે તો ત્રિજ્યા 3 cm થાય, ઓપ્શન બી. 17મો ક્વેશ્ચન, સુભાષચંદ્ર બોઝનો જન્મ તે થયો હતો 23 જાન્યુઆરી 1897ના રોજ, ઓપ્શન એ સાચો આન્સર. પછી પૃથ્વીની સપાટી પર આશરે કેટલા ટકા જલાવરણ છે તો 71% જલાવરણ છે, ઓપ્શન સી સાચો આન્સર છે. 19મો ક્વેશ્ચન, અષ્ટકનો નિયમ કયા વૈજ્ઞાનિકે આપ્યો તો એ આપ્યો ન્યૂ લેન્ડે, ઓપ્શન એ. 20મો ક્વેશ્ચન, એક ડબ્બામાં 3 લાલ 4 સફેદ અને 3 કાળા દડા છે, જો ડબ્બામાંથી 3 દડા એક સાથે કાઢવામાં આવે તો 3 દડા સફેદ હોય તેવી સંભાવના 1/30 છે, એટલે કે ઓપ્શન ડી. 21મો ક્વેશ્ચન, સિદ્ધરાજ જયસિંહના માતાનું નામ શું હતું દોસ્તો? આ ક્વેશ્ચન ઘણી પરીક્ષામાં પૂછાયો છે તો એનો જવાબ આવશે ઓપ્શન સી, મિનળ દેવી. 22મો ક્વેશ્ચન, કયા દિવસે કર્કવૃત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે તો 21 જૂનના રોજ, ઓપ્શન સી. ધનુ વત્તા ટંકાર સંધિ જોડવાની છે તો ઓપ્શન આવશે દોસ્તો, અહીંયા સાચો આન્સર નથી આપેલો, આ રદ કરવામાં આવ્યો હતો. 24મો ક્વેશ્ચન, ભૂત કુદંત ઓળખાવો તો પડદો પડ્યો પડ્યો, બરાબર છે દોસ્તો, પડ્યો પડ્યો એ ભૂત કૃદંત છે તો ઓપ્શન એ સાચો આન્સર છે. 25મો, 8586 મીટરની ઊંચાઈ ધરાવતું શિખર કયું છે તો અહીંયા પણ દોસ્તો આન્સર નથી આપેલો. 26મો ક્વેશ્ચન, દક્ષિણની ગંગા તરીકે ઓળખાતી નદી તો એ છે ગોદાવરી, ઓપ્શન એ. 27મો ક્વેશ્ચન, છાપરાના છેડા ઉપર નળિયા જેમાંથી પાણી બહાર પડે છે તેને શું કહેવાય તો તેને કહેવાય નેવું, ઓપ્શન સી. 28મો ક્વેશ્ચન, ગીવ અસ સિનોનિમ્સ ફોર નર્વસ તો આવશે એન્ક્સિયસ, એટલે કે ઓપ્શન ડી. 29મો ક્વેશ્ચન, પૃથ્વીને ચોમેર વીંટળાયેલા હવામાન આવરણને વાતાવરણ કહે છે જે પૃથ્વીની સપાટીથી આશરે કેટલા કિલોમીટર સુધી વિસ્તરેલું છે તો એ છે 1600 કિલોમીટર સુધી, ઓપ્શન ડી. 30મો ક્વેશ્ચન, કવિ બકર ઠાકુરનો જન્મ થયો હતો ભરૂચમાં, ઓપ્શન બી. 31મો ક્વેશ્ચન, રાણકી વાવ પાટણ કઈ રાણીએ બંધાવી તો એ બંધાવી ઓપ્શન બી ઉદયમતીએ. 32મો ક્વેશ્ચન, ફ્રાન્સમાં આવેલી સૌથી મોટી નદી એ છે સીન, ઓપ્શન એ. 33મો ક્વેશ્ચન, કવિ શિરોમણીનું માન પામેલ કવિ કોણ તો એ છે પ્રેમાનંદ, ઓપ્શન સી. 34મો ક્વેશ્ચન, અષાઢના ધન ગર્જન ઝીલિયા રણજણતા ઉરંત તે પંક્તિમાં રવાનુકારી શબ્દ જણાવો તો એ આવશે ઓપ્શન ડી રણજણતા. 35મો ક્વેશ્ચન, બ્રિટિશ સરકારે ઇંગ્લેન્ડના પ્રધાન રોલેટના અધ્યક્ષપદે રોલેટ એક્ટ ક્યારે ઘડ્યો હતો? ઘડ્યો હતો 1919, ઓપ્શન ડી સાચો આન્સર. એના પછી, સૂર્યનો વ્યાસ લગભગ કેટલા કિલોમીટર તો એનો વ્યાસ 13,92,000 વ્યાસ કિલોમીટર છે. 37મો ક્વેશ્ચન, વિદ્યાલય શબ્દની સંધિ છૂટી પાડો, વિદ્યાલય શબ્દની છૂટી પાડીએ તો આવશે ઓપ્શન એ વિદ્યા વત્તા આલય. 38મો ક્વેશ્ચન, વોટ ઇઝ ધ પાસ્ટ ટેન્સ ઓફ બિલીવ તો આવશે બિલીવિંગ, ઓપ્શન પાસ્ટ ટેન્સ આવશે દોસ્તો બિલીવડ, ઓકે ઓપ્શન સી. 39મો ક્વેશ્ચન, ખટ એટલે કેટલા તો ખટ એટલે 6 થાય, ઓપ્શન સી. 40મો ક્વેશ્ચન, કહીંથી વળગી વિનાશકાર આંગળી આ બલા રેખાંકિત સમાસ ઓળખાવ તો આવશે ઉપપદ, ઓપ્શન ડી. 41મો, ગાંધીજીને ધારણ 5મામાં કેટલા રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી? તેમને 4 રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી, ઓપ્શન એ. પ્રથમ વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો હતો 1914ના રોજ, ઓપ્શન એ સાચો આન્સર. 43મો ક્વેશ્ચન, એક અનેક વિરુદ્ધાર્થી શબ્દમાં અંગ સાધક પ્રત્યય જણાવો તો આવશે ઓપ્શન ડી અન. 44મો ક્વેશ્ચન, ફળો આવે છે ત્યારે ડાળીઓ ખાલી જગ્યા સુભાષિતના રચિતા કોણ તો ઓપ્શન ડી કુતુબ આઝાદ. 45મો ક્વેશ્ચન, આઈ થોડ ધ આન્સર વોઝ ખાલી જગ્યા સો આઈ ડીડન્ટ ફાઇન્ડ ધ ક્વેશ્ચન ડિફિકલ્ટ, ઓપ્શન બી
ઓપ્શન ડી ઓબ્વિયસ આન્સર આવશે. 46મો ક્વેશ્ચન, સી વોઝ બોથ સરપ્રાઈઝ એન્ડ ખાલી જગ્યા વેન સી સો હર એક્ઝામ રિઝલ્ટ, આવશે રિલીવડ, ઓપ્શન બી સાચો આન્સર છે. 47મો ક્વેશ્ચન, છકનભાઈ ચકુ ઇન્દિરા ચંપક વગેરે પાત્રો કઈ કૃતિમાં આવે, તો એ આવે વૃક્ષ, ઓપ્શન સી. 48મો ક્વેશ્ચન, મૈસૂરના વાઘ તરીકે કોણ જાણીતો, એ જાણીશું ટીપુ સુલતાન, ઓપ્શન બી. 49મો ક્વેશ્ચન, દર વર્ષે 16 સપ્ટેમ્બરને કયા દિવસ તરીકે ઉજવાય, તો એ છે ઓઝોન ડે તરીકે ઉજવાય છે. 50મો ક્વેશ્ચન, મેસનો એક સળિયા મેદાન સાથે 30નો કાટખૂણો બનાવે, બપોર રહે 12 વાગે તેનો પછાડો 3 મીટર હોય તો તેની સળિયાની લંબાઈ, તો એ આવશે 2√3. 51મો ક્વેશ્ચન, કોસા એ દાદા કેસરી સિંહની શું હતી, તો એ હતી પપૌત્રી, ઓપ્શન સી. 52મો ક્વેશ્ચન, હોસ્પિટલના ડોક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું, વાક્યનો પ્રકાર સંયુક્ત વાક્ય છે, ઓપ્શન એ. 53મો ક્વેશ્ચન, સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય સિક્કિમ છે, ઓપ્શન સી. 54મો ક્વેશ્ચન, મેસો મગનભાઈએ પોતાના બંગલાના સમારકામ માટે 9% દરે 2 વર્ષ માટે સાદા વ્યાજે 50,000 કરજે લીધા, જો સાદા વ્યાજને બદલે ચક્રવૃદ્ધિ વ્યાજ ચૂકવવાનું થાય તો કેટલું વધારે વ્યાજ થાય, તો એ જશે, ઓપ્શન અહીંયા આપેલો નથી પરંતુ સી હોઈ શકે છે, પરંતુ સાચો આન્સર નથી ખબર. 55મો ક્વેશ્ચન, ધ વોટર વોઝ એક્સ્ટ્રીમલી કોલ્ડ, એ ઇન ધ ગીવન સેન્ટેન્સ એક્સ્ટ્રીમલી ઇઝ એડવર્બ ઓફ ડિગ્રી, એટલે કે ઓપ્શન સી, ઓપ્શન બી. 56મો ક્વેશ્ચન, હું એક સંખ્યા ધારું, તેના બમણા કરું, પછી તેમાં 3 ઉમેરું, તેમાં મારી ધારેલી સંખ્યાના 4 ગણા ઉમેરું, પછી તેમાંથી 7 બાદ કરતા જવાબ 34 આવે, તો ધારેલી સંખ્યા -5 છે. એના પછી 57મો ક્વેશ્ચન, ચરણ સ્પર્શ સમાસ થશે તત્પુરુષ સમાસ, ઓપ્શન એ. લીંબુ નારંગી આમળામાંથી આપણને કયું વિટામિન મળે, તો એ મળે ઓપ્શન ડી, તો વિટામિન સી આપણને મળશે. સિંધુરમી શબ્દની છંદી સૂટી પાડો, તો આવશે સિંધુ વત્તા ઉર્મી, ઓપ્શન સી. એના પછી દોસ્તો 60મા નંબરનો ક્વેશ્ચન, √3x² + 2x - √3 = 0 વિવેચક કયો છે, તો એનો વિવેચક આવશે ઓપ્શન એ 16. ઓકે, એના પછી 61મો ક્વેશ્ચન, કામ કરે એ જીતે રે માલમ કાળ ઓળખાવું, તો આવશે વર્તમાન કાળ, ઓપ્શન એ. 62મો ક્વેશ્ચન, વિટામિન ઇની ઉણપથી કયો રોગ થાય, તો વિટામિન ઉણપથી થશે પાંડુરોગ, ઓપ્શન ડી. આમાં કયું ધાતુમય ખનિજ નથી, 63મા નંબરનો ક્વેશ્ચન, કયું ધાતુમય ખનિજ નથી, તો કોલસો એ ધાતુમય ખનિજ નથી, ઓપ્શન ડી. 64મો ક્વેશ્ચન, મહાકવિ ભાષ લિખિત નાટક છે કર્ણભાર, ઓપ્શન એ. 65મો ક્વેશ્ચન, શાહજહાના શાસનકાળ દરમિયાન 1926 અને 1933 સમયકાળે ભારતમાં આવેલ ડચ વિદેશી યાત્રી, અહીંયા લખેલું નથી દોસ્તો, આપણે જશું એના પછી, આમાં ધાતુમય ખનિજ કયું છે, તો દોસ્તો મારા હિસાબે અહીંયા સોનું છે, ધાતુમય ખનિજ આવશે કદાચ. 67મો ક્વેશ્ચન, 5 દાણા બરાબર છે દોસ્તો, 5 દાણા કૃતિમાં ધનપાઠ શેઠ કોની આવડત અને વ્યવહાર કુશળતા જણાવવાની ઈચ્છા રાખે છે, તો એ પુત્ર વધુઓની, ઓપ્શન સી. કવિ હર્ષ બ્રહ્મભટ્ટના પિતાજીનું નામ આવશે વાડીલાલ, ઓપ્શન ડી. 69મો ક્વેશ્ચન, એક વર્તુળ ABCD બધી બાજુઓ સ્પર્શે છે, એક વર્તુળ ચોરસ ABCDને બધું બાજુ સ્પર્શે છે, એ બી 5 BC 8 CD 6 હોય, તો AD બરાબર થશે ઓપ્શન બી 3. 70મો ક્વેશ્ચન, ધીસ બેગ ઇઝ માઇન, માઇન ઇઝ અ ખાલી જગ્યા ઇન અ સેન્ટેન્સ, તો પ્રોનાઉન આવશે દોસ્તો ઓપ્શન બી. હાલનું અજમેર પ્રાચીન કાળમાં કયા નામે ઓળખાતું હતું, તો એ અજમેરું નામે ઓળખાતું હોશું, ઓપ્શન ડી. 72મો ક્વેશ્ચન, યુ નો એઝ મેની પીપલ એઝ આઈ ડુ ફાઇન્ડ ધ એડજેક્ટિવ, તો આવશે ઓપ્શન સી મેની. 73મા નંબરનો ક્વેશ્ચન, ધ પ્રુડલર નાઉન ઓફ ડિયર ઇઝ, તો આવશે DEER, ઓપ્શન ડી, ઓપ્શન સી સાચો આન્સર. 74 નંબરનો ક્વેશ્ચન, ચૂઝ ધ નિયરેસ્ટ મિનિંગ ઓફ ટુ એન ફન, તો આવશે ઓપ્શન એ બેક એન્ડ નોર્થ. એના પછી દોસ્તો આગળ વાત કરીએ દોસ્તો, 75મો ક્વેશ્ચન, ધેટ ઇઝ ખાલી જગ્યા યુનિક ડિઝાઇન, તો એમાં આવશે ઓપ્શન બી અને સી, અહીંયા બંને ટીક કરેલા છે. 76મો ક્વેશ્ચન, આઈ વોઝ હોપિંગ ટુ ખાલી જગ્યા માય ફોન, બટ ધ સ્ટોન સેડ આઈ વુડ નીડ અ રિપ્લેસ ઇટ, ઓપ્શન એ રિપેર, ઓપ્શન સાચો આન્સર. 77મો ક્વેશ્ચન, કયા રાજાના ધ્વજમાં વરાહાવતારનું ચિહ્ન રહેલું છે, તો એ છે પુલકેશી પહેલાના રાજાના સમયમાં. 78મો ક્વેશ્ચન, પરિક્રમા કુંતલ એ કોના કાવ્ય સંગ્રહ છે, એ છે બાલ મુકુંદ દવેના, ઓપ્શન ડી સાચો આન્સર. 79મો ક્વેશ્ચન, સમુદ્ર ભણી ઉપડ્યા કમરને કસી રંગથી કાળ ઓળખાવ, તો આવશે ઓપ્શન બી ભૂતકાળ. 80 ક્વેશ્ચન, ધ થિંગ લેડી ઇઝ, ફરીથી કહું છું, ધ થિન લેડી ઇઝ સ્ટેન્ડિંગ અંડર ધ પોર્ચ, ઇન અ ગીવન સેન્ટેન્સ થિન ઇઝ એડજેક્ટિવ, ઓપ્શન સી સાચો આન્સર. 81 ક્વેશ્ચન,
ગોપાળ બાપા કૃતિના લેખક હતા મનુભાઈ પંચોળી. એના પછી 82 નંબરનો ક્વેશ્ચન ઇંગ્લિશનો, ટુ એગ્રી વિથ સમવન દેટ લાઈંગ ઇઝ અનએક્સપેક્ટેબલ વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ટ્રુ? તો ઓપ્શન બી આઈ ડિટેસ્ટ હાર્ઝ લાઈક યુ, ઓપ્શન બી સાચો આન્સર. 83 નંબરનો ક્વેશ્ચન, દિંગત શબ્દની સંધિ છૂટી પાડો, આવશે દિક વત્તા અંત પછી દિક વત્તા અંત, ઓપ્શન એ બી સાચો આન્સર. ઋગ્વેદમાં કેટલી ઋચાઓનો સંગ્રહ છે? તો એમાં છે 1028, ઓપ્શન બી. ભારતની સંસ્કૃતિમાં આ જીવન આમેલું છે વાક્ય પ્રકાર જણાવો, તો સાદું વાક્ય આવશે ઓપ્શન બી. ગણિતનો ક્વેશ્ચન, 2 + 2/3 ગુણ્યા √5 નું રુદ્રીપદીકરણના સ્વરૂપમાં વર્ગમૂળ શું થાય? તો એ થાય 6 + 2 √5/3. એના પછીનો ક્વેશ્ચન, 87 નંબરનો, મેસનો ત્રિકોણની બાજુની લંબાઈ 3, 4, 5 પ્રમાણમાં હોય તો પરિમિત 120 મીટર હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો, તે આવશે 1600 મીટર સ્ક્વેર. 88 નંબરનો ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય દિનાંક રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય? તો એ પસાર થાય પ્રશાંત અને પેસિફિક મહાસાગરમાંથી. એના પછી 89 નંબરનો ક્વેશ્ચન, ગ્રાફમાં સીધી રેખા 1 - 4 અને -2 અને 6 બિંદુમાંથી પસાર થાય તો તેનું સમીકરણ આવશે tan x + 3y + 2 = 0. એના પછી દોસ્તો 90 નંબરનો ક્વેશ્ચન, શેષ ઉપનામ ધરાવતા કવિ કયા છે? તો એ છે રાવી પાઠક. કવિ હરિહર ભટ્ટે કેટલોક સમય શાનું સંચાલન કર્યું? તો વેધશાળાનું સંચાલન કર્યું, ઓપ્શન સી. 92 નંબરનો ક્વેશ્ચન, કોણે દાંડીકૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવ્યું છે? તો એ મહાદેવભાઈ દેસાઈએ સરખાવ્યું છે. 93 નંબરનો ક્વેશ્ચન, બંધારણ સભાના પ્રમુખ તરીકે કોને ચૂંટવામાં આવ્યા? તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને. 94 નંબરનો ક્વેશ્ચન, સપૂતની ચારે બાજુ ઊંચા રચેલા ગોળાકાર રસ્તાને શું કહેવાય? તો એ રસ્તાને કહેવાય મેધી. 95 નંબરનો ક્વેશ્ચન, વિદ્યુત પ્રવાહની હાજરી નોંધવા માટે કયું યંત્ર વપરાશે? તો ગેલ્વેનોમીટર વપરાશે દોસ્તો, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ઓપ્શન સી. કલાના મહાન સર્જક જહાંગીરે પોતાની આત્મકથા કયા નામે લખી હતી? તો એ લખી હતી તુઝુકે જહાંગીરી. 97 નંબરનો ક્વેશ્ચન, કેલ્શિયમ ઓક્સાઇડ એટલે શું? તો એને કડી ચૂનો કહેવાય. એના પછી દોસ્તો, કાવ્ય મંગલા વસુધા યાત્રા વગેરેના કોના કાનીય સંગ્રહ છે? તે છે સુંદરમના. 99 નંબરનો ઇંગ્લિશનો ક્વેશ્ચન, યુ આર યુઝિંગ ધ ઇન્ટરનેટ, ફાઇન્ડ ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ વર્બ. તો એમાં આવશે દોસ્તો, મારા હિસાબે યુઝિંગ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ વર્બ, તો દોસ્તો આર આવશે મેં કદાચ. એના પછી દોસ્તો જોઈ શકો છો, દશેરાએ ઘોડું ન દોડવું કહેવતનો અર્થ થાય ખરે સમયે ઉપયોગમાં ન લાગવું, ઓપ્શન એ સાચો આન્સર. તો દોસ્તો 100 ક્વેશ્ચન એના સાચા આન્સરો મેં તમને દર્શાવ્યા છે. આશા રાખું છું કે વિડીયો ગમ્યો હશે. જો ખરેખર વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જણાવજો. ફરીથી મળીશું એક નવી વિડીયોમાં નવા પ્રશ્નપત્ર સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.